પ્રકરણ 3 માં સંખ્યા સાથે રમત સ્વાધ્યાય 3.7 માં આપણે ગયા લેક્ચરમાં શું શીખ્યા કે કોઈ પણ બે સંખ્યા આપી હોય તો એનું લઘુત્તમ કંઈ પણ માપ મેળવવું હોય તો એના માટે આપણે શું મેળવવું? ગુસા. લઘુત્તમ એટલે ગુસા. લઘુત્તમ ને મહત્તમ કહી શકાય. મહત્તમ એટલે સૌથી વધારે, ગુસા એટલે સૌથી વધારે, ગુરુત્તમ એટલે મોટું થાય ને, એટલે મોટું અને મહત્તમ બે ને ઇક્વલ લેવાના, સરખા લેવાના. હવે અહીંયા પ્રશ્ન બે કંઈક આવો પૂછો છે કે ત્રણ છોકરાઓ એક જ જગ્યાએથી એક સાથે પગ ઉપાડી ચાલવાની શરૂઆત કરે છે. ત્રણ છોકરા છે, ત્રણેય છોકરા એક સાથે પગ ઉપાડીને ચાલવાનું શરૂ કરે છે અને એમાંના પગલાનું માપ અનુક્રમે એ ત્રણેય જે છોકરા છે એમના પગલાનું માપ આ પ્રમાણે છે કે પહેલાનું 63, બીજાનું 70 અને ત્રીજાનું 72, એટલે કે 63, 70 અને 72 સેમી છે. તેમાંથી દરેકે કેટલું લઘુત્તમ, જો અહીંયા એક શબ્દ આપણને જાણવા મળે છે કે લઘુત્તમ અંતર નક્કી કરે જે અંતર પૂરેપૂરું પગલામાં નિશ્ચિત થાય છે. પહેલામાં શું હતું? મહત્તમ હતું. અહીંયા શું છે? હવે આપણે લસાઅ અને ગુસાઅનું ફૂલ ફોર્મ જોઈએ તો લઘુત્તમ સામાન્ય અવયવી, જેમાં છે પહેલો શબ્દ લઘુત્તમ અને ગુરુત્તમમાં અવયવ, જેમાં ગુસા થાય કે ના થાય? લસા. તો હવે અહીં આપણને લઘુત્તમ કીધું છે તો આ બે માંથી આપણે શું મેળવવાનું? લસા મેળવવાનો કે ગુસા? તો કે લઘુત્તમ કીધું છે એટલે આપણે લસા મેળવવાનો થશે. તો જે ત્રણેય છોકરા છે એ ત્રણેય છોકરા કેટલું અંતર નક્કી કરે તે જાણવા આપણે શું મેળવવું પડશે? લસા મેળવીશું. એટલે કે 63, 70 અને 72 સેમી નો લસા શોધી. હવે ગુસા શોધતા તો આપણને આવડી ગયું, બે અલગ અલગ નિશાની હોય એટલે આપણે ગુસા મેળવીએ. બરાબર. જો લસા કેવી રીતે મેળવવાનો? આ પણ આપણને 10મા ધોરણ સુધી તો ઉપયોગી છે જ, તે આગળ તો બધે છે જ, પણ 10મા ધોરણ સુધી તો સામાન્ય રીતે આવે છે. આવી નિસરણી આપણે શીખેલા? ક્યારે શીખેલા? પહેલા પ્રકરણમાં નહીં, PSE ના પહેલા યુનિટમાં શીખ્યા હતા કે લસા કેવી રીતે મેળવવાનો, તો કે આવી રીતે મેળવવાનો. આ પ્રકરણમાં લગભગ આપણે લસા નથી શીખ્યા, પણ જ્યારે યાદ રાખવો શીખતા ને ત્યારે એક કોયડો મેં જેવો તેવો ઉકેલ આપ્યો હતો. ટૂંકમાં હવે તમારે સમજી લેવાનું લસા શોધવાનો હોય ને એટલે જેટલી સંખ્યા આપી હોય એને ભેગી કરી દેવાની, સમજાય છે? અને એનો લસા આપણે મેળવવાનો. હવે અહીંયા આપેલી સંખ્યા 63, 70 અને 72 ના એકમના અંક ઉપરથી આપણે નક્કી કરી લેવાનું કે એકી છે કે બેકી. તો કે 63 તો એકી છે, બરાબર. 70 બેકી છે, 72 બેકી છે. તો કે બેકી સંખ્યા વડે ભાગ ચાલશે. હવે બેકી સંખ્યા કોણ છે? તો કે 2 છે. એકી સંખ્યા કોણ છે? તો કે પહેલા 3 ભાગ નો ચલાવાય, કોને ચલાવવો પડે? 2. એટલે પહેલા 2 ભાગ ચલાવીએ. હવે જો 2 ભાગ ચલાવીએ તો 63 ના તો ભાગ પડે નહીં. પડે? કેમ કે 63 છે એકી સંખ્યા છે ને, એકી સંખ્યાનો 2 ભાગ પડે. એટલે શું કરવાનું? 63 ને એમ નામ નીચે લઈ લેવાના. લઈ લીધા નીચે. 70 ના ભાગ પાડીએ જોઈએ. 70 ભાગ્યા 2, 2 3 2 5 70 નો 2 ભાગ પાડતા આપણને જે 2 મળ્યો એને અહીંયા મૂકવાનો છે અને જે ભાગફળ મળ્યું એને 70 ના નીચેના ખાના મૂકવાનો છે. હવે ભાગ પાડવાનો છે 72 નો. 72 ભાગ્યા 2, 2 3 6 અને 2 6 12.
તો 72 નો પણ ભાગ પડે છે બે અને કેટલા મળે છે 36 મળે છે. હજી અહીંયા હવે પાછું ફરી વખત જોવું પડશે. લસામાં આપણે સ્ટેપ બાય સ્ટેપ ચાલુ હોય તો બધા પ્રકરણ બધા જે સ્ટેપ છે એ જોતા જવું પડશે. આ તો એકી સંખ્યા છે એટલે એની કોઈ ચિંતા નથી. અહીંયા મળેલી સંખ્યા કેવી થઈ ગઈ હવે એટલે આનો પણ ભાગ પડશે નહીં. એટલે 63 ને એમના મૂકી દો અને 35 ને એમ જ મૂકી દો. 36 ના ભાગ પડશે તો કે 36 માં એકમનો અંક 6 છે, 6 ને 2 વડે ભાગી શકાય એટલે 36 ને 2 વડે ભાગી શકાય. 2 એકા ને 2 અને 2 અઠા ને તો 2 ભાગ પાડતા ભાગ પડે છે મળે છે આપણને 18. 18 એક એક બેકી કેમ કે આ બે સંખ્યા તો એની જ આવી છે એટલે એની તો કોઈ ચિંતા નથી. 18 એક એક બેકી તો એનો 2 ભાગ પડશે 2 9 તો 18 નો 2 ભાગ પડે છે એટલે આ ખાનામાં 2 અને આ ખાનામાં 9. 35 ને એમનામ નીચે ઉતરવાના છે અને 63 ને પણ એમ જ નીચે ઉતારી લેવાના છે. એની સરણીને લંબાવવી પડશે. હવે 2 ભાગ નહીં પડે કેમ કે એકી સંખ્યા મળી ગઈ. આ એકી આ એકી આ એકી. તો હવે નાનામાં નાની એકી સંખ્યા વડે ભાગ પાડીએ તો નાનામાં નાની એકી સંખ્યા કોણ 3 3 2 3 એકા તો 3 ભાગ ચલાવતા કેટલા મળે છે આપણને 21. 35 નો 3 ભાગ પડશે તો કે સરવાળો થાય છે 8. 8 ને આપણે 3 વડે ભાગી શકીએ નહીં એટલે 35 નો ભાગ પડતો નથી. એમ નામ નીચે ઉતારી લો. 9 નો 3 3 9 થઈ જાય. હજે 3 ને ટ્રાય કરીએ કોના તો કે અહીંયા 3 નો તો ભાગ પડવાનો છે. 21 ને 3 વડે ભાગો તો કે ભાગી શકાય છે. 3 7 21. 35 નો 3 ભાગ ન પડે 3 એકા ને હવે પાછું 3 ભાગ કોઈનો પડશે તો કેટલાય પાડવાનો 3 પછી એકી સંખ્યા 5. 7 નો તો ન પડે પણ 35 નો પડશે અને 1 નો 1 એમ નામ. હવે ડાયરેક્ટ સાથે 7 એકા 7 7 એકા 7 1 નો 1 એટલે હવે આપણને 63 70 અને 72 ના અવયવો મળ્યા. અવિભાજ્ય અવયવો કયા કયા મળ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 7 2 ગુણ્યા 2 ગુણ્યા 2 3 ગુણ્યા 3 5 ગુણ્યા 7. હવે આ અવિભાજ્ય અવયવ મળ્યા એ જ આપણો લસા છે એટલે હવે 63 70 અને 72 નો લસા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 7 2 2 2 3 3 પંચુ 7 ના આ બે સંખ્યાનો ગુણાકાર 24 ગુણ્યા 15 સત્તા 105 ગુણ્યા કેટલા 24 0 10 નું શૂન્ય વધી 1 1 2 એકાને 2 20 નું શૂન્ય વધી 2 4 એકાને 0 2 5 એટલે એ આપણને ગુસા મળ્યો સોરી લસા મળ્યો 2520. સમજાય કે નહીં? પછી ગુસા મળી જાય પછી આપણે એમ કહેવાનું છે કે આમ લઘુત્તમ અંતર કેટલું થશે 2520